આજે આપણે બનાવીશું રીમઝીમ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા ડુંગળીના લચ્છા ભજીયા. તો ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો પહેલા વરસાદમાં ડુંગળીના ભજીયા જ બને. અહીંયા તમે જુઓ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા ભજીયા તૈયાર થયેલા છે. અને ફ્રેન્ડ્સ, આ ભજીયા બનાવવાની ખાસ વાત એ છે કે આ ભજીયા બનાવવા માટે બહારથી તમારે કોઈ સામગ્રી લાવવાની જરૂર નથી. ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે જ આ સ્વાદિષ્ટ ભજીયા તમે તૈયાર કરી શકો છો. અને બનાવવાનો સમય માત્ર 5 મિનિટ. ચાલો બનાવીએ ક્રિસ્પી કુરકુરા અને સ્વાદિષ્ટ ડુંગળીના ભજીયા. નવા ડુંગળીના ભજીયા બનાવવા માટે અહીંયા મેં 2 નંગ ડુંગળી આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધી છે. ફ્રેન્ડ્સ, આ રીતે ડુંગળી લાંબી સ્લાઇસમાં સમારી લેશો અને હાથેથી ચોળશો ને એટલે ડુંગળીના બધા જ પાર્ટ છૂટા પડી જશે. અહીંયા તમે જુઓ, આ રીતે પ્રેસ કરું છું ને તો ડુંગળીના બધા જ પાર્ટ છૂટા પડી જાય છે. તો ડુંગળીના જે બધા પાર્ટ અલગ કરેલા છે ને એક મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. 3 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. 2 થી 3 ચમચી જેટલી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને સાથે થોડા બેઝિક મસાલા પણ કરી લેશું. જેમાં 1 ચમચી લીલી વરિયાળી, 1 ચમચી સૂકા ધાણા. સૂકા ધાણા કોઈ પણ ભજીયાનો સ્વાદ અનેક ગણો વધારી દે છે. તો ભજીયા બનાવતા હોય તો સૂકા ધાણાનો ખાસ ઉપયોગ કરવો. અડધી ચમચી કાળા મરીનો ભૂકો ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર. ડુંગળીને બાઇન્ડિંગ મળે એટલા જ લોટનો આપણે ઉપયોગ કરવાનો છે. તો અહીંયા ઘરમાં રહેલી સિમ્પલ ચમચીના માપથી મેં 3 ચમચી ચોખાનો લોટ લીધેલો છે. ફ્રેન્ડ્સ, થોડો ચોખાનો લોટ ઉમેરશો ને તો આ ડુંગળીના ભજીયા એકદમ મસ્ત ક્રિસ્પી તૈયાર થશે. ભજીયાને થોડી સોફ્ટનેસ આપવા માટે ચણાનો લોટ લીધેલો છે. તો ચણાનો લોટ પણ આપણે 3 ચમચી ઉમેરશું. વધારે લોટની જરૂર પડશે તો આગળ ઉમેરશું, પણ અત્યારે બંને લોટ આપણે 3 ચમચી લીધેલા છે. હવે એક વખત હાથેથી ચોળી અને બધો મસાલો ડુંગળી સાથે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, વરસાદ આવે એટલે જનરલી આપણે મેથીના ગોટા જ બનાવવાનું પસંદ કરતા હોઈએ છીએ. પણ ગમે ત્યારે જ્યારે વરસાદ આવે ત્યારે મેથી હાજર હોય એવું તો શક્ય નથી ને. અને ડુંગળી તો લગભગ બધાના ઘરમાં હાજર હોય. તો તમે આ રીતે ક્રિસ્પી અને કુરકુરા ગોટા બનાવશો ને તો ઘરના બધા ખાઈને ખુશ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે ડુંગળી સાથે લોટ અને બાકીના બધા મસાલા આપણે સરસ મિક્સ કરી લીધા છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર તૈયાર કરવાનું છે. વધારે પાણી નથી ઉમેરવાનું. આપણે ડુંગળીને બાઇન્ડિંગ મળે એટલો જ લોટ ઉમેરેલો છે અને ડુંગળી સરસ ભેગી થઈને એટલું આપણે ખાલી પાણી ઉમેરવાનું છે. બધું મિક્સ કરતાં હજી મને થોડા લોટની વધારે જરૂર લાગે છે. તો બંને લોટ આપણે 1 ચમચી વધારે ઉમેરી દઈશું. અહીંયા જુઓ કે બધું સરસ મિક્સ કરી દીધું છે અને આટલું બેટર બનાવવામાં મારે 5 થી 6 ચમચી જેટલા પાણીની જરૂર પડેલી છે. હવે એક વખત હાથેથી બધું ભેગું કરીને ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ કે હાથેથી ભેગું કરી અને તો બેટરનો આપણે ભજીયા જેવો શેપ આપી શકીએ છીએ. ડુંગળીને બાઇન્ડિંગ મળે એટલા લોટનો જ ઉપયોગ કરીને તમે આ ભજીયા બનાવશો ને તો આ ભજીયા એકદમ ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થશે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ બેટર સાથે તમારે કુકિંગ સોડા કે કોઈ વસ્તુ બીજી પણ ઉમેરવાની જરૂર નથી. બસ તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે આ રીતે બોલ જેવું તૈયાર કરતું જવાનું અને તેલમાં મૂકતું જવાનું. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે તો તમારે કયા કયા ભજીયાની રેસીપી જોવી છે ને એ પણ મને કમેન્ટમાં જણાવજો. તો તમારી પસંદગીના ભજીયાની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. ભજીયા તેલમાં મૂકી અને તરત જ પલટાવવાનું નથી, કારણ કે આપણે ઓછા લોટનો ઉપયોગ કરેલો છે. ભજીયા તેલમાં મૂકી અને તરત જ તમે જારો કે ચમચો અડાડશો ને તો ભજીયા તેલમાં છૂટા પડી જશે. એટલે થોડા ભજીયા સેટ થાય ને પછી હળવા હાથે આપણે પલટાવી લેવાના. અહીંયા ભજીયા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો તેલમાંથી બહાર કાઢી લેશું. તો વધેલા બેટરમાંથી પણ આ રીતે આપણે ભજીયા બનાવી લઈએ. તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. સાથે તળેલા મરચાં પણ સર્વ કરી દઈએ. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે સોડાના ઉપયોગ વગર આપણા ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયેલા છે. અને સ્વાદ તો એવો, એક વખત બનાવીને ખાધા ને તો આખું ચોમાસું ઘરમાં તમને ડુંગળીના ભજીયાની જ ડિમાન્ડ આવશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો
અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય. થેન્ક યુ.